अमदावाद सूरत राजकोट सहित राज्य में होली दहन रात्र 9 थताज रस्ता थया सुमसान। आवतीकाले धुळेटी पर्व अमदावाद सहित शहरों में क्लब और पार्टी प्लॉट बंद रहे। राजकोट आजी डेम में नो एंट्री। राजकोट प्रद्युमन पुलिस स्टेशन लॉकअप में बंद ऑडियो वीडियो वायरल। वीडियो उतारनार सामे थई कार्यवाही। 1.5 लाख की लांच में पकड़ायेला सीजीएसटी बे अधिकारी 3 दिवस रिमांड मंजूर। एसीबीए मांगे था 7 दिवस रिमांड। सूरत में आज वधु 3 कोर्पोरेटरों कोरोना संक्रमित। अत्यार सुधी मेयर सहित 7 ने थयो कोरोना। गुजरात में कोरोना केस नो आंक 3 लाख ने पार। 24 कलाक में नवा 2270 केस। 8 ना मृत्यु। नमस्कार, मेट्रो न्यूज गुजरात में हूं विशाल मेहता आपनू स्वागत करू छू। समाचार की शुरुआत करिए। राज्य में होली पर्व की ठेर ठेर उमंगभेर उजवणी करवामां आवी छे। सौ प्रथम अमदावाद में बात करिए। अमदावाद में अनेक विस्तारों में होली उजवणी करवामां आवी तो गांधीनगर में पालज में ऐतिहासिक होली उजवणी कराई छे। पालज में अंगारा पर चालवाथी प्रथमवार चालू वर्षे यथावत रहेशे। बात करिए वडोदरा की। कोरोना महामारी वच्चे शहर की सौथी मोटी होली मांजलपुर गाम में प्रगटावामां आवी छे। होली दर्शन माटे लोको मोटी संख्या में एकत्रित थया हता तो सूरत में गायना छाणमांथी होली बनावीने वैदिक होली प्रागट्य करवामां आव्युं हतुं। वात करीए जामनगर की। सौराष्ट्र की सौथी मोटी होलिका दहन जामनगर में थयुं छे। जामनगर में शाक मार्केट नजीक भोय समाज द्वारा होलिका दहन करवामां आव्युं। छेल्ला 6 दायकाथी होलिका दहन करवामां आवी रह्युं छे। आम अमदावाद सूरत गांधीनगर वडोदरा अने जामनगर में होलिका दहनों कार्यक्रम योजवामां आव्यो हतो। एक तरफ कोरोना वायरसनु संक्रमण तो बीजी तरफ सोशल डिस्टन्स अने तमाम कोरोना नियमों ने ध्यान में राखीने होली कार्यक्रम ने उजवामां आवी रह्यो छे। सौराष्ट्रनी सौथी मोटी होलिका दहन जामनगरमां थयुं छे। जामनगरमां शाक मार्केट नजीक भोय समाजना द्वारा होलिका दहन करवामां आव्युं छे। छेल्ला 6 दायकाथी होलिका दहन करनारमां आवी रह्युं छे। आजे अंदाजीत 35 फूट ऊंची होलिका दहनना दर्शन माटे मानव मेहरामण उमटी पड्युं हतुं। राज्यभर में कोरोना कहर वधता सरकार द्वारा होली और धूलेटी की उजवणी पर नियंत्रणों लगाववामां आव्या छे। कोविड गाइडलाइन हेठळ होली प्रागट्य की छूट आपवामां आवी छे। त्यारे जाहेर में धूलेटी उजवा पर प्रतिबंध लगाववायो छे, जेने पगले राज्य सहित राजकोट शहर में कलर और पिचकारी व्यापारी ने भारे नुकसान वेठवानो वारो आव्यो छे। लाखों रूपियाना कलर और पिचकारी वेचाण वगर पड़ा रहा और व्यापारी निराश थई परेशान थया छे। राजकोट में होली धूलेटी दिवसे लोगों की भीड़ न थता ते माटे आजी डेम बंद करवामां आव्यो छे। भीड़ न थाय ते माटे डेमना अवरजवर बंद करी देवामां आव्यो छे। तेमज डेमना लोकोने नहावा पर प्रतिबंध मूकवामां आव्यो छे। आजी डेम ने लईने अत्यारे हालमां तहेवार ने लई तेना दरवाजा बंद करवामां आव्या छे। लोकोनी अवरजवर पर प्रतिबंध मूकवामां आव्यो छे, कारण के जे रीते तहेवारनो माहोल छे लोको नहावा न जाय ते बाबतने ध्यानमां राखी डेमना दरवाजा बंद करवामां आव्या छे। तो बात करिए जूनागढ़ की। जूनागढ़ में होली तहेवार ने लई स्वामीनारायण मुख्य मंदिर में लोगों की भीड़ जोवा मळी छे। मंदिर में भक्तों सोशल डिस्टन्स
एक बाजु कोरोना संक्रमण वधी रह्यु छे त्यां बीजी बाजु मंदिर ना लोकोनी भीड़ यथावत जोवा मळी छे। कोरोना केस में सतत वधारो थई रह्यो छे जेने लईने सरकारे टेस्टिंग अने वेक्सिन ने कामगीरी ने वेग आप्यो छे, त्यारे लोको हजी पण बेदरकार होवाना दृश्यो सामे आवी रह्या छे। अमदावादना गीता मंदिर एसटी बस स्टेन्ड पर मुसाफरीनी भीड़ जोवा मळी छे, त्यारे एसटी तंत्र द्वारा प्रवेश करता तमाम मुसाफरोनुं तापमान चकासवामां आवे छे, तो पण लोको मास्क वगर ज फरता नजरे पड़ी रह्या छे। અમદાવાદમાં દિવસે ને દિવસે કોરોના વાયરસનું જે સંક્રમણ છે તે સંક્રમણ વધી રહ્યું છે, જેને લઈને સરકાર દ્વારા હોળી ધૂળેટીની જે ઉજવણી છે તેના પર પણ રોક લગાવી છે। મહત્વનું છે કે જે શ્રમિકો હોય તેમના માટે હોળી ધૂળેટીના પર્વનું અનોખું મહત્વ હોય છે, જેના કારણે ગીતા મંદિર એસટી ખાતે મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે। પરંતુ એક બાજુ એવું છે કે કોરોના વાયરસ સતત ફેલાઈ રહ્યો છે ત્યારે લોકો માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન નથી કરી રહ્યા, નથી પહેરી રહ્યા, સોશિયલ ડિસ્ટન્સનો પણ હાલ અહીંયા અભાવ જોવા મળી રહ્યો છે। મુસાફરો છે તેની મોટી સંખ્યામાં અહીંયા ભીડ જોવા મળી રહી છે, ત્યારે કોર્પોરેશન હોય કે પછી પોલીસ કર્મીના કોઈ પણ અધિકારી હાલ ગીતા મંદિર એસટી ખાતે જે કોવિડ-19ના જે નિયમો છે તેનું પાલન કરાવવા માટે પણ હાજર નથી, એટલે કે તંત્રની પણ અહીંયા બેદરકારી સામે આવી રહી છે। બીજી તરફ જે લોકો છે તે લોકો પણ બેદરકાર જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે અમદાવાદ બાદમાં માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં પણ વધારો થઈ રહ્યો છે, કોરોના વાયરસના કેસો છે તે રોજ 500ને પાર આવી રહ્યા છે, ત્યારે જો આવી જ પરિસ્થિતિ અમદાવાદમાં રહી તો ચોક્કસથી કહી શકાય કે આગામી દિવસમાં અમદાવાદની જે પરિસ્થિતિ છે તે વધુ કથળતી જોવા મળશે। એટલે કે અમદાવાદીઓ હવે ચેતી જજો, કારણ કે નહીં ચેતો તો ચોક્કસથી કોરોના વાયરસનું જે સંક્રમણ છે તે વધુ ફેલાઈ શકે છે। કેમેરામેન વિરલ વ્યાસ સાથે માનસી પટેલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। અમદાવાદમાં હોળી અને ધૂળેટીને લઈને બહાર પાડેલા જાહેરનામાને લઈ હોળીના પર્વમાં તમામ ક્લબ બંધ જોવા મળ્યા, ત્યારે તમામ ક્લબો, સ્વિમિંગ પૂલ, પાર્ટી પ્લોટમાં પણ તાળા જોવા મળ્યા છે। આ ઉપરાંત મોટા મંદિરોમાં કે હવેલીમાં કરવામાં આવતી ઉજવણીઓ બંધ રહેશે। જાહેર રસ્તા ઉપર ધૂળેટી રમતા અને પૈસા ઉછાળનારા પર પ્રતિબંધ છે, ત્યારે કોઈ લોકો ગાઈડલાઇનનો ભંગ ન કરે તે માટે કોર્પોરેશનની 200થી વધુ ટીમ તમામ જગ્યાઓ પર નજર રાખશે। આજે હોળીનું પાવન પર્વ છે, પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે હોળી ધૂળેટીની ઉજવણી નહીં થઈ શકે। હોળીના તહેવાર પર પણ કોરોનાએ જાણે કાળો કહેર વર્ષાયો હોય તેવી પરિસ્થિતિ હાલ અમદાવાદમાં સર્જાઈ રહી છે। જે રીતે અમદાવાદમાં કોરોના વાયરસના જે સંક્રમણ છે તે વધી રહ્યું છે, તેને લઈને હોળી અને ધૂળેટીને લઈને કોર્પોરેશને મહત્વનો નિર્ણય લીધો હતો, જેને લઈને આજે ક્લબો, સ્વિમિંગ પૂલો, પાર્ટી પ્લોટ બંધ રાખવાના રહેશે। કોઈ પણ જે ક્લબ હોય તેમાં આ વર્ષે હોળીના પર્વની ઉજવણી નહીં થાય। જો દર વર્ષની વાત કરવામાં આવે તો દર વર્ષે ધૂમધામથી આ પર્વની જે પાર્ટીની ઉજવણી છે તે અહીંયા થતી હોય છે, મોટી સંખ્યામાં જનમેદની ખાસ કરીને જે ક્લબો છે તેમાં આવતી હોય છે, અને હોળી ધૂળેટીની જે પાર્ટીઓ હોય છે, ડીજે પાર્ટીઓ તે યોજાવામાં આવતી હોય છે। પરંતુ આ વર્ષે ક્યાંક ને ક્યાંક કોરોના કાળ બનીને આવ્યો છે। દરેક તહેવારની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી કોરોનાને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે, દરેક તહેવારોની માં જે ઉજવણી છે તેની ઉજવણી પર સરકારે રોક લગાવી હતી, જેમાં હોળી ધૂળેટીનો જે તહેવાર છે તે પણ બાકાત નહીં રહ્યો। આ વખતે હોળી ધૂળેટીમાં રંગ નહીં જામે, હોળીનો જે પર્વ છે કે જે રંગોનો પર્વ છે તે આ વર્ષે ફિક્કો જોવા મળશે। કેમેરામેન વિરલ વ્યાસ સાથે માનસી પટેલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। કોરોનાને લઈ રાજકોટમાં પણ ધૂળેટીની જાહેર ઉજવણી પર પ્રતિબંધ મુકાયો છે, ત્યારે દર વર્ષમાં રાજકોટમાં અલગ અલગ ખાનગી પ્લોટ્સ અને ક્લબોમાં ધૂળેટી યોજાતી હતી, પરંતુ આ વખતે ક્લબ અને ખાનગી પ્લોટમાં સંચાલકોને આર્થિક ફટકો પડ્યો છે। આ સાથે ધૂળેટીની ફન વર્લ્ડમાં પણ ઉજવણી નહીં કરી શકાય। તો વાત કરીએ સુરતની, સુરતમાં કોરોના કેસ વધતા મનપા દ્વારા શહેરની 32 હોસ્પિટલને કોવિડ સેન્ટર માટે ફાળવી દેવામાં આવ્યું છે, જેને લઈ સ્મિમેર, સિવિલ અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓ વધી રહ્યા છે। સ્મિમેર અને સિવિલમાં 25% બેડ ફૂલ થઈ ગયા છે, જ્યારે જયતે ખાનગી હોસ્પિટલમાં 50% બેડ ભરાઈ ગયા છે,
જેમાં 1810 બેડની ક્ષમતા સાથે 947 દર્દીઓ દાખલ છે। હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધતા તંત્રની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે। સિવિલ સ્મિઝમેર સમરસ અને કોમ્યુનિટી સેન્ટરમાં 5306 બેડ છે, જેમાંથી 1309 બેડ ભરાઈ ગયા છે। સુરત શહેરમાં કોરોના વિસ્ફોટની સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે શહેરમાં આવેલી કોવિડ-19 હોસ્પિટલોમાં પણ બેડ ફૂલ થઈ રહ્યા છે। સ્મિમેર હોસ્પિટલમાં અને સિવિલ હોસ્પિટલમાં આવેલી કોવિડ-19 હોસ્પિટલમાં 25% જેટલા બેડ ફૂલ થઈ ગયા છે। તો બીજી તરફ ખાનગી હોસ્પિટલોની વાત કરીએ તો ખાનગી હોસ્પિટલોમાં 50% જેટલા બેડ હાલ ભરાઈ ચૂક્યા છે। સુરત શહેરમાં રોજેરોજ 650 પણ વધુ કોરોના પોઝિટિવ કેસો સામે આવી રહ્યા છે। આવી પરિસ્થિતિમાં મહાનગરપાલિકા દ્વારા શહેરની 32 હોસ્પિટલને કોવિડ-19 માટે ડેઝિગ્નેટ કરાઈ છે, કારણ કે જે બેડોની સંખ્યા છે એ સતત ભરાઈ રહ્યા છે। 1810 બેડની ક્ષમતા સામે 947 દર્દીઓ દાખલ થયા છે। સિવિલ સ્મિમેર સમરસ અને કોમ્યુનિટી સેન્ટરની જો વાત કરીએ તો 5306 બેડ ત્યાં હજી ઉપલબ્ધ છે, જેમાંથી 1309 જેટલા બેડ ભરાયા છે। એટલે કહી શકાય કે સુરત શહેરની અંદર કોવિડ-19ની પરિસ્થિતિ વધુ વકરે તો એને પહોંચી વળવા માટે પ્રશાસન દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે। શહેરમાં કોરોના વિસ્ફોટ થયેલો છે। ગુજરાતમાં 33% જેટલા કેસો માત્ર સુરતમાંથી જ આવી રહ્યા છે। એટલે કહી શકાય કે સુરત શહેરની અંદર સુપર સ્પ્રેડરને શોધવા માટેની કામગીરી પણ ચાલી રહી છે। તો સાથે સાથે સુરત મહાનગરપાલિકા દ્વારા ટેસ્ટિંગની પ્રક્રિયા પણ વધારી દેવામાં આવી છે। સુરતની સિવિલ હોસ્પિટલમાં જે કોવિડ-19 હોસ્પિટલ આવી છે ત્યાં પણ સતત દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે। દર્દીઓને અહીં દાખલ કરવામાં આવી રહ્યા છે, વેન્ટિલેટર પર કેટલાક દર્દીઓને મૂકવાની નોબત આવતી હોય છે, તો એના માટે પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે। ટૂંકમાં કહી શકાય કે સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ સતત સક્રિય છે, સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે। તો સાથે સાથે કોવિડ-19ની મહામારી જે વધુ વકરી રહી છે એમાં કોઈ દર્દીનું સારવારના અભાવે મૃત્યુ ન થાય તેની તકેદારી પણ રાખવામાં આવી રહી છે। બેડની સંખ્યા વધારવામાં આવી રહી છે, તો બીજી બાજુ ખાનગી હોસ્પિટલોને પણ રિઝર્વ કરવામાં આવી રહી છે। કેમેરામેન હેમંત વારસુ સાથે સંજય મહંત, મંતવી ન્યૂઝ, સુરત। સમાચારનો દોર આગળ પર ચાલુ રહેશે, પરંતુ હાલ લોકો એક નાનકડા વિરામ માટે વેલકમ બેક। આગળ વાત કરીએ રાજકોટમાં લોકઅપને લઈને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે। પ્રદ્યુમન પોલીસ સ્ટેશનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે। લૂંટ કેસમાં પકડાયેલા આરોપીએ વિડીયોમાં કિંગ લખી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, તો વિડીયો ઉતારનાર સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। આગળ વાત કરીએ, પરંતુ તે પહેલા મહત્વના બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે। જે રીતે ક્રિકેટ જગતથી પુણે ભારત ઇંગ્લેન્ડ ત્રીજી વન ડે મેચની અંદર ભારતનો શાનદાર વિજય થયો છે, ભારતની જીત જેને લઈને અત્યારે હાલમાં સમાચાર સામે આવી રહ્યા છે ક્રિકેટ જગતથી। ભારતે ત્રીજી મેચની સિરીઝમાં 2-1 જીત મેળવી છે। ભારત 329 રન બનાવી ઓલ આઉટ થયું, તો બીજી તરફ ભારતે 3 મેચની સિરીઝમાં 2-1 જીત મેળવી છે। પુણે ભારત ઇંગ્લેન્ડ ત્રીજી વન ડેમાં ભારતનો શાનદાર વિજય, ભારતની શાનદાર જીત, જે રીતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વન ડે ક્રિકેટ રમાઈ હતી તેની અંદર ભારતે 2-1 શાનદાર જીત મેળવી છે। 3 મેચની સિરીઝમાં ભારતે ઇંગ્લેન્ડને હરાવી દીધું છે, 2-1 ઇંગ્લેન્ડને માત આપી ભારતે શાનદાર વિજય મેળવ્યો છે। પુણે ભારત ઇંગ્લેન્ડ ત્રીજી વન ડેમાં ભારતે શાનદાર જીત મેળવી છે, ભારતની 7 રને શાનદાર જીત થઈ છે। અમદાવાદ સીજીએસટીના અધિકારી દ્વારા લાંચ લેવાના કેસમાં બંને આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે। સેશન્સ કોર્ટમાં
એસીબીએ 7 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોઈન્ટ કમિશનર નીતુ સિંઘ ત્રિપાઠી અને સુપ્રિન્ટેન્ડન્ટ પ્રકાશ સરિયાણીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો રાજ્યમાં વધી રહેલા શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 22 ડિગ્રી આસપાસ રહ્યો છે. પરોઢીએ સામાન્ય ઠંડક વર્તાઈ રહી છે, જ્યારે તાપમાન 39 ડિગ્રીની આસપાસ રહેતા બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ ભાગોમાં સૂર્યદેવ આકરો મિજાજ બતાવી શકે છે. આવતીકાલથી અમદાવાદમાં પારો 40 ડિગ્રીને પાર જઈ શકે તેવી શક્યતાઓ વર્તાવવામાં આવી છે. આગામી 4 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આ બાબતને વ્યક્ત કરવામાં આવ્યું છે કે આવતીકાલથી ગરમીનો પારો ઊંચો જશે. હોળી સમયે ઠંડી અને ગરમી એમ બંને મિશ્ર ઋતુનો અનુભવ થશે, ત્યારે હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી પણ વ્યક્ત કરાઈ છે. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે લોકોને હવે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. મહાનગરની વાત કરવામાં આવે તો અમદાવાદ છે, રાજકોટ છે, સુરત છે, બરોડા છે જેવા મહાનગરમાં ગરમીનો પારો વધી રહ્યો છે. બીજી તરફ કહી શકાય કે જેના કારણે લોકો વધુ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કહી શકાય કે હીટ વેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, ત્યારે મહાનગરોમાં કહી શકાય કે વધુ ગરમી પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ અમદાવાદમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જે રીતે ગરમીનો પારો વધી રહ્યો છે અમદાવાદમાં, તેવી જ રીતે હવે લોકો ગરમીથી બચવા માટે શેરડીનો રસ પીતા નજરે ચડી રહ્યા છે. મોટી સંખ્યામાં જે બપોરનો સમયગાળો હોય છે કે જેમાં રોડ સુમસામ બનતા હોય છે, જે ગણ્યા ગાંઠ્યા લોકો નીકળતા હોય છે પોતાના કામથી, તેઓ ગરમીથી બચવા માટે બપોરે જે શેરડીનો રસ છે તેનો સહારો લઈ રહ્યા છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા જે રીતે ગરમી અંગે આગાહી કરવામાં આવી હતી કે આગામી દિવસોમાં વધુ ગરમી પડશે, તો ચોક્કસથી કહી શકાય કે લોકોને ગરમીથી શેકાવું પડશે અને આગામી દિવસમાં વધુ ગરમીનો અનુભવ લોકોને થશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે માનસી પટેલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. સુરતમાં વછાર વડાછા વિસ્તારમાં ફરી એકવાર ભૂવો પડતા લોકોમાં રોષ જોવા મળ્યો. જાહેર રસ્તા પર 3 ફૂટનો ભૂવો પડતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. ભૂવા પડવાના કારણે તંત્રની નબળી કામગીરી સામે આવી રહી છે. તો અમદાવાદમાં યુવતીનું ફેસબુક એકાઉન્ટ હેક કરી યુવકની ધરપકડ કરવામાં આવી છે. હેક કરીને ફેસબુકમાં મિત્રને વિભત્સ ફોટા મોકલતો યુવક ઝડપાઈ ગયો છે, ત્યારે આ કેસમાં સાયબર ક્રાઇમે બોટાદથી પ્રવીણ સાપરિયા નામના ઇસમની ધરપકડ કરી છે અને તેની સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. તો આગળ વાત કરીએ કોરોનાને લઈને. જે રીતે આંકડાઓ સામે આવી રહ્યા છે, મહત્વનું છે કે જે રીતે કોરોનાનો કહેર સમગ્ર ગુજરાતમાં વર્તાઈ રહ્યો છે, તેમાં 2270 કેસ થયા છે, જેમાં ડિસ્ચાર્જ 1605 અને વેક્સિનેશન 1,56,000 અપાયું છે. જેમાં અમદાવાદની અંદર 607 કેસ, 581 ડિસ્ચાર્જ અને 15,446ને વેક્સિનેશન કરાયું છે. તો સુરતમાં 611 કેસ, 481 ડિસ્ચાર્જ અને 11,316ને વેક્સિનેશન કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવી છે વડોદરાની, તો વડોદરામાં 202 કેસ, ડિસ્ચાર્જ 109 અને વેક્સિનેશન 4,894 લોકોને કરાયું છે. રાજકોટમાં 159 કેસ, 98ને ડિસ્ચાર્જ કરાયા છે, તો સામે વેક્સિનેશન 5,528ને કરવામાં આવ્યું છે. તો મેટ્રો ન્યૂઝ ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. મહત્વના સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને સાથે જ લોગ ઇન કરો www.mantavyanews.com પર.